शन्नो मित्रस्सं वरुणः शन्नो भवत्वर्यमाः शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि कृतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्नामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् यदि
एकोपि भवति स एव नित्यभूतस्थः स एव वेदपुरुषः इति विदुषो मन्यन्ते महापुरुषः यच्चित्तं तत्सर्वदा मयि एव अवस्थापयते तस्मात् अहं च तस्मिन्नेव अवस्थितः असौ स्वपुत्र मित्र कलत्र बन्ध्वाद्बन्ध्वादीन् शिखा यज्ञोपवीते स्वाध्यायं च सर्वकर्माणि सन्यस्य अयं ब्रह्माण्डं च हित्वा कौपीनं दण्डम् आच्छादनं च स्वशरीर उपभोगार्थाय लोकस्य उपकारार्थाय च परिग्रहे अथ त्यागसि नारदः भगवन्तम् उपगत्य देवर्षि नारद भगवान परम प्रजापति समक्ष गया। हमने शिष्य तरीके हमने शरणागत थया हमने आश्रित थया उवाच हमने हमने प्रश्न पूछा हो योगी नाम परमहंसानाम कोयम मार्ग हे भगवान जो योगी उपाय से अने परमहंस उपाय से उनका कोयम मार्ग है लेकिन ना बाह्य चिन्ह हो क्या हो समझ लेते बाह्य चिन्ह से ये आंतरिक स्थिति नु प्रतिबिंब करता हो इतना माटे क्या तो अमुक बाह्य चिन्ह धारण करनो क्या मारे जिसी अपन ने इन्हें अनुरूप आंतरिक स्थिति प्राप्त था है अथवा तो अपन ने अमुक आंतरिक स्थिति प्राप्त सही हो तो अपन ने बाह्य चिन्ह धारण करवाने क्या मारे गुरु जी ने संन्यास दीक्षा आप है तेरा अपने बाह्य चिन्हों पर आप है ये अपने आंतरिक अवस्था जन है ये प्रकट करवा रहे हैं पर साथ में वो पर अंदर इरादो करो के चिन्हों आप ही ऐसी है इन्हें धीमे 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 पश्चिम नवे ये रोज जीव तो खराब मानस एम करता करता ये चिन्हों ने अनुरूप आंतरिक स्थिति में प्राप्त था કેટલે અંશે પ્રાપ્ત કરેલી છે અને બાકીના અંશે પ્રાપ્ત થતા એટલા માટે બાહ્ય ચિહ્નો પણ આવશ્યક છે અગત્યની વસ્તુ છે તેષાં કા સ્થિતિ સાથે આ બાહ્ય ચિહ્નો જે છે એ કેવા પ્રકારની આંતરિક સ્થિતિનું દર્શન કરાવે છે આ પ્રકારે નારદજી જે પરમહંસ કહેવાય એમને વિશે જાણવા માંગે છે તમ ભગવાન આહ ભગવાન પ્રજાપતિ ઉત્તર આપ્યો એ પણ એટલા માટે મહત્વનું છે કે પ્રજાપતિએ એમની અવગણના ન કરી ઉપેક્ષા ન કરી જો મહાત્માને લાગે કે આ વ્યક્તિ શિષ્ય થવાની યોગ્યતા નથી અથવા તો જે પ્રકારનો પ્રશ્ન કરે છે એ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત કરવાની યોગ્યતા ધરાવતી નથી એવું લાગે તો ઉત્તર ના આપે તો એમ પણ કહે કે છ મહિના પછી આવજો વર્ષ પછી આવજો આટલી સાધના કરો આટલી ઉપાસના કરો આમ કરો ઘણા ઉપનિષદમાં દેખવા જવામાં આવે છે કઠોર ઉપનિષદની અંદર પણ બ્રહ્મ વિજ્ઞાન ઉપદેશ કરતા પહેલા યમરાજા નચિકેતાને ઓમકારની ઉપાસનાનો ઉપદેશ કરે છે પણ એવું ના કર્યું તરત જ ઉત્તર આપવામાં આવ્યો એનો અર્થ એ થયો કે ગુરુજીએ આને શિષ્ય રૂપે સ્વીકાર્યો છે અને એની યોગ્યતા જુએ છે ત
तुम भगवान आह भगवान प्रजापति है। नारद जी ने कहू स्वयं परमहंसाना मार्ग है। अब परमहंसाना मार्ग के स्थित वर्णन करता पहला ये परमहंसों ने प्रशंसा करे कि अभी आप सामान्य वस्तु नहीं। नारद जी तुम्हें पूछो जन भी जानवा मांगो से हो ये तो दुर्लभ तरह है लोके अलोक अंदर ने खास करने कलयुग में अत्यंत दुर्लभ है न तो बाहुल्य है। आवा चिन्हों कदा तुम देखा है तो एम न मानू कि आवा परमहंस वगैरह पर जे हो टूक में कई वो बढ़ा प्रमाण में आ प्रकार मनुष्य प्राप्त न थाय अत्यंत दुर्लभ है। जो अत्यंत दुर्लभ हो तो पी एर्थ यो कि अमार ये मारे प्रयत्न ज ना करो तो कि ना एवं नहीं यदि एको भी भवती कोई विरल पण आवी रीते मुख्य अर्थ में ओ परमहंस होय सैव नित्य पूतस्थ है तो ये स्थिति कही है सैव नित्य पूतस्थ है ये नित्य परमात्मा में निष्ठ है। तो आ परमहंस ने अंतरिक्ष लिखे भी है ये हमेशा क्या तो हमेशा परमात्मा नित्य निष्ठ है। परमात्मा जी नित्य से जी आत्मस्वरूप हमेशा निष्ठ से सैव वेद पुरुष ये परमात्मा में निष्ठ है एटल परंतु परमात्मा स्वरूप है। विद्वान एम माने के ये ब्रह्म ज्ञानी पण नहीं ये तो ब्रह्म ज है वेद पुरुष है वेद में जेनु प्रतिपादन करवामां आव्यु छे ये पुरुष अथवा परमात्मा ए छे। इति विदुषो मन्यन्ते विद्वांस आत्मा जे लोको जानकार छे ए लोको जाने छे के बीजा बधा एम के आ तो ब्रह्म ज्ञानी छे पण जे जानकार छे जाने छे के ब्रह्म ज्ञानी नथी ब्रह्म ए भवती ए ब्रह्म ज छे। तो आ तो एनी प्रशंसा करवामां आवे एनी स्थिति नी वात करवामां आवे साथे साथे तो आप जय एम कहो के नित्य पूतस्थ है ये परमात्मा नित्य पवित्र है एमज हमेशा निष्ठ है वेद पुरुष है ये ब्रह्म स्वरूप है ये द्वारा आप शू क्या मांग महापुरुष यत चित्तम अजय महापुरुष है। तो बीजा बदला पुरुष के व्यक्ति के मनुष्य की तुलना में महापुरुष क्या आया कारण के बधाय मनुष्य में उत्तम छे मनुष्याणां सहस्रेषु कश्चित् यत सिद्धे यततामपि सिद्धानां कश्चित् मां वेत्य तो विरल छे मारे मुख्य महापुरुष छे। ये चित्तम महापुरुष ने चित्त छे तत् सर्वदा मैं एव अवस्थापयति किसी अन्य चित्त मारा मैं और प्रजापति हूँ शब्द सर्वनाम प्रयोग करे छे હું એટલે પરમાત્મા માં નિત્ય સ્થિત હોય છે એને કારણે અહમ ચ તસ્મિન એવ અવસ્થિત હૈ તેથી હું પણ હંમેશા એનામાં આત્મરૂપ પ્રગટ થયેલો છું। યે ભજંતિ તમામ ભક્ત્યા મૈ તેષુ ચાપ્યહમ જે લોકો ભક્તિપૂર્વક મારું ભજન કરે છે એ મારામાં છે અને હું એનામાં છું તસ્યાહમ ન પ્રણશ્યામિ सचमेन प्रणश्यति ये कदाए क्यारे पण मारी दृष्टि बाहर जतो नथी अने हूँ क्यारे एनी दृष्टि बाहर जतो नथी। एटले कारण के आ तो ज्ञानी तो आत्मैव मे मतः आ ज्ञान तो आत्मा ज छे तेथी एटले भगवान ने कहो कि तेषां ज्ञानी नित्ययुक्त है एक भक्ति विशिष्यते प्रियो ही ज्ञानी नोत्यर्थम अहम स च मम प्रिय हूँ ज्ञानी मैंने आत्मरूपे जाने छे हूँ ज्ञानी अत्यंत प्रिय छु अने एने कारणे ए पण मने बधा मने प्रियता होय पण बधा मने केवा प्रिय छे अनुभव तो एक ज करे छे। सूर्य देवतानो प्रकाश तो बधी जग्याए होय पण जेमणे पोतानी बारीओ खोली होय एमने प्रकाश अनुभवाय देवे ते જે લોકોએ પોતાના હૃદયમાંથી બધા જ અવરોધ દૂર કર્યા છે એ ભગવાન તો સમય પ્રિય
એવો મત ભક્ત આવો મારો જે ભક્ત છે એ મને પ્રિય છે. એટલે બીજા કોઈ પ્રિય નથી એમ નથી, પણ મારો જે પ્રેમ છે એ ખરેખર આ જ પારખી શકે છે. એ જ વાસ્તવમાં મુખ્ય રસમાં મારો પ્રેમ અનુભવે છે. તો આ રીતે એમની સ્થિતિ નો નિર્દેશ કરવામાં આવે સૂત્ર રૂપમાં. હવે માર્ગ એટલે બાહ્ય ચિહ્નો કહેવાય છે. અસૌ સ્વપુત્ર મિત્ર કલત્ર બંધવાદીન. તો અહીંયા આગળ આપણને ગ્રંથકાર આ મંત્ર સમજાવવા કહે છે કે આ વ્યક્તિમાં જેનું જે વર્ણન કરવામાં આવે છે એ કોઈ ગૃહસ્થ હોવો જોઈએ, સાથે સાથે તત્વજ્ઞાની પણ હોવો જોઈએ. તો ગૃહસ્થ અને તત્વજ્ઞાની બંને સાથે કેમ સમાવે છે કે અમને એમ કે તત્વજ્ઞાન તો સંન્યાસ પછી જ પ્રાપ્ત કરે એવું નથી. એનામાં જ્ઞાન માટેની યોગ્યતા છે અને સંજોગોને કારણે વિવિધિશા સંન્યાસ ન લઈ શક્યો હોય અને તેથી ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કર્યો, છતાં પણ એણે શ્રવણ મન વગેરે સાધન અનુષ્ઠાન કરવાથી તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું છે. હવે ગૃહસ્થ આશ્રમ ચાલુ રાખવો એને અત્યંત કઠિન લાગે છે, કારણ કે જે અનેક બધી ફરજો બજાવવાની હોય એ ખૂબ બધો ચિત્તમાં વિક્ષેપ ઉભો કરે છે. એટલે હવે એને ચિત્તની વિશ્રાંતિ મહત્તા સમજાય. જ્યાં સુધી આપણા ચિત્તમાં ઘોંઘાટ હોય ત્યાં સુધી બહારનો ઘોંઘાટ આપણને બહુ ખલેલ ના પહોંચાડે, પણ જેમ જેમ આપણું ચિત્ત શાંત થતું જાય તેમ તેમ આ બહારની વસ્તુ બધું ઘોંઘાટ જન્માવે એવું લાગે આપણને. અત્યાર સુધી એને આ બધો વ્યવહાર એટલો બધો ખલેલ નતો પહોંચાડતો, હવે જયારે એને તત્વજ્ઞાન થયું ત્યારે હવે એને ચિત્તની વિશ્રાંતિનું મૂલ્ય છે કે હવે તમારામાં નિષ્ઠા પ્રાપ્ત કરવી છે. હવે મને ચિત્તમાં કોઈ વિક્ષેપ ન જોઈએ અને આ બધો વ્યવહાર છે ખૂબ ખલેલ પહોંચાડનાર છે, એટલે હવે એને સંન્યાસ લેવાની ઈચ્છા છે. તો તત્વજ્ઞાન હોવાને કારણે એ વિદ્વત સંન્યાસ માટે યોગ્યતા તો છે. તો પછી એટલે એને કહેવામાં આવ્યું કે એને પુત્ર પત્ની મિત્ર બંધુ આ બધા લોકો પોતાની શિખા યજ્ઞો અમિત વેદ અધ્યયન જે રોજ કરતા હોય, જે કે નિત્ય નૈમિત્તિક બધા કર્મ કરતા હોય, બધું છોડતા આ બધા બંધનો છે. અત્યાર સુધી બંધન ન હતા. પુત્ર મિત્ર કલત્ર એટલે પત્ની, પુત્ર મિત્ર કલત્ર બંધુ આ બધા અત્યાર સુધી સહાયરૂપ લાગતા હતા. પોતે જે પ્રકારનું જીવન જીવવા માંગતો હતો અને જે કરવા માંગતો હતો એમાં આ બધા સહાયભૂત જણાતા હતા. હવે એનું આખું ધ્યેય બદલાઈ ગયું. હવે સહાયભૂત ને બદલે આ બધા હવે એને બોજરૂપ લાગે છે. એ તો બિચારા જે છે તેના તે જ છે, પણ એ બદલાયો. એટલે કે જે કઈ વસ્તુ બોજરૂપ હોય, તત્વજ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત કરવામાં જે કઈ વસ્તુ બોજરૂપ હોય, પછી રોજનો સ્વાધ્યાય છોડી દો, સંધ્યા મને બધું છોડી દો, બધા પ્રકારના કર્મ નિત્ય નિમિત્ત બધું છોડી દો, જેથી તમે સંપૂર્ણ નિરાંત અનુભવે ને માત્ર મનની વિશ્રાંતિ માટે જ પૂર્ણ પ્રયત્ન કરો. બ્રહ્માંડ ચહિતો આખા બ્રહ્માંડને છોડી દો અને શું ધારણ કરો, તમને કશી કશા પ્રકારનો હવે મનમાં વિક્ષેપ ના રહે, સરળમાં સરળ જીવન જીવો. બસ એક જોડ કૌપિન શરીરને ઢાંકવા માટે એક વસ્ત્ર અને સ્વરક્ષણ માટે એક દંડ, બહુ બધું કમંડલો, બહુ બધું પાદુકા, બસ આટલું રાખો. અને બસ તમે ચાલી નીકળો. એટલે હવે પ્રશ્ન કર્યો કે આ વ્યક્તિ જે સંન્યાસ લે છે તો વિવિધિશા સંન્યાસ તો વિધિપૂર્વક લેવામાં આવતા હોય છે, તો આ વિદ્વત સંન્યાસ પણ સુઈ પ્રકારે વિધિપૂર્વક લેવામાં આવે, શ્રાદ્ધ કરવામાં આવે, પછી છેલ્લે છેલ્લે જે બધા કર્મ હોય જેમ ગાયત્રી છેલ્લે કરી લેવામાં આવે અને છેલ્લો પ્રેક્ષ મંત્રના ઉચ્ચારણથી સંન્યાસ લેવામાં આવે, આવું તો એને કરવાનું હોય છે. તો ગ્રંથકાર એ કહા આ રીતે એને સંન્યાસ લેવાનો હોય છે. એમાં કઈક ટેકનિકલ પ્રશ્નો પૂછાય જેનો ઉત્તર આપવામાં આવ્યો. એટલે હવે આપણે આગળ વધીએ.
ननु तत्वविदोपि विधि अंगीकार है। आप कौशल के भी आप तत्व ज्ञानी हुआ चेतावन है विधि पूर्वक संन्यास लेवो जोइए। तो विधि एटले शू? तमने वेद में जे प्रकार आदेश थयो ए प्रकार कर्म करवा विधि अंगीकार है सभी। तो तमे कर्म करो जेने संकल्प पूर्वक कर्म करो। तमे आ करो आ ना करो ए प्रकार नो विधि छे शास्त्र में। ए प्रकार करो एटले मनमां संकल्प पूर्वक करो कर्तृत्व भाव दे करो એટલે તમે ભાઈ એનું ફળ ઉત્પન્ન કરો છો ને પાછું। તો આ તો હવે પાછો જ્ઞાની તત્વ જ્ઞાની આ વિધિ પૂર્વક સંન્યાસ લે તો વળી એ પાછું એક કર્મ કરે તો એ તેને અપૂર્વેણ દેહાંતરમ આરભ્યેત। કર્મ કરે કઈ પુણ્ય પ્રાપ્ત થયા, પુણ્ય પ્રાપ્ત થાય એટલે વળી પાછું નવો દેહ લેવો પડે। એટલે આ કર્મ થી વળી પાસે એ પાસેનું બંધન ચાલુ રહે છે તો ખોટું કહેવાય। એટલે ગ્રંથકાર જવાબ માં એવમ ના કહેવું નથી, દરેક દરેક કર્મ આપણને નવ જન્મ આપે એવો નિયમ નથી। હા, એ કર્મ કરે એટલે પુણ્ય કે અપૂર્વ જેને કહેવામાં આવે છે, અદૃષ્ટ કહો અપૂર્વ કહો પુણ્ય કહો કે પાપ એ જરૂર ઉત્પન્ન થાય। તસ્ય અપૂર્વસ્ય ચિત્ત વિશ્રાંતિ પ્રતિબંધ નિવારણ લક્ષણસ્ય। આગળ કહ્યું આપણે કે કર્મ કરીએ તો પુણ્ય તો પણ આપણને સત્કર્મ કરીએ તો, પણ એ કામનાથી પ્રેરાઈને કર્મ કરવામાં આવ્યું હોય તો એ પુણ્ય આપણી કામના પૂરી કરે અને બંધન કરનાર નિવડે, બીજી કામના ઉભી કરે। પણ નિષ્કામ ભાવે કર્મ કરવામાં આવ્યું હોય તો એમાંથી ઉત્પન્ન થયેલું પુણ્ય શું કરે તો કે આપણા પાપનો જે પૂર્વ સંચિત દુરિત કે પાપ છે એનો નાશ કરે। આ જે કર્મ છે જરૂર અપૂર્વ ઉત્પન્ન કરશે, પણ નવા જન્મ ઉત્પન્ન કરનારો અપૂર્વ ની પણ તસ્ય અપૂર્વસ્ય ચિત્ત વિશ્રાંતિ પ્રતિબંધ નિવારણ લક્ષણસ્ય। આ તો શું આ પ્રકારનો જે સંકલ્પ કર્યો આ જે વિધિ કર્યાને કારણે છોડ્યું છે ને બધું, એ છોડવાના પરિણામે એને ચિત્તની શાંતિ મેળવવામાં જે બધી ખરેલરૂપ વસ્તુ બધી છોડી, આ કર્મ કરવાને કારણે જે પુણ્ય ઉત્પન્ન થશે એ તો એને વિશ્રાંતિમાં મદદ કરવાના નિવડશે, નહીં કે નવો જન્મ ઉત્પન્ન કરનાર। એ નિષ્કામ કર્મમાં આપણા અંતરને શુદ્ધ કરનાર નિવડે, તેવી રીતે આ જે વિધિપૂર્વક લીધેલો સંન્યાસ છે એ તો એની વિશ્રાંતિમાં ખરેલ પાડેલી વસ્તુઓ છે એ દૂર કરવામાં એનો ઉપયોગ થશે, એટલે એનું તાત્કાલિક ફળ દુષ્ટ ફળ હશે સંભવે સતી। એ વસ્તુનું દુષ્ટ ફળ હોય ને એને અદૃષ્ટ ફળની કલ્પના ના કરે। આ ભોજન કર્યું પેટ ભરાય ગયું કામ પતી ગયું પછી શું થશે? તમે આ તમે કર્મ બાંધ્યું પછી ના, આ તમે ભોજન કર્યું એનું દુષ્ટ ફળ શું છે? ભૂખ છે પતી ગયું પછી નવી નવી કલ્પનાઓ કરી આગળ આગળ ના તમે આ કર્મ કર્યું પછી આમ થયું કશું બીજું થાય નહીં। હા, ભોજન કરતી વખતે બહુ આસક્તિ ભોજન કર્યું હોય તો આસક્તિ કશું કરે, ભોજનનું કર્મ કશું ના કરે, પણ પછી શિખંડ બન્યો છે એટલે ચાલો ઝાપટમાં પડો કે ધારો એવું હોય કશું જે કે આપણો ભાવ ત્યાં તો ખાલી મને ખબર શિખંડ વગેરે આવતો, પણ એટલે એવું કઈક હોય ધારો કે તો એ જે વૃત્તિ છે ને એ કઈક કરે છે, એ વૃત્તિ કદાચ એવી નવી વૃત્તિ જન્માવે અને જે કઈ ઉત્પન્ન થાય દેખા, પણ બાકી તમે ખાધું એનું તો દ્રષ્ટ ફળ જ મળે, હું તો પેટ ભરાય કે પછી પેટ દુખે જે થતો હોય થાય પણ તરત તાત્કાલિક ફળ મળે। એક નિયમ એવો છે ને કે જ્યાં આપણે સીધે સીધી સમજ આપીએ ત્યાં બીજી કલ્પનાઓ કરવી નહીં। સ્વામી તમે આ દરવાજાથી આવ્યા શું થશે આવ્યો એટલે પણ આમાંથી આગળ ઉભાવા નહીં પીવાનો, બેઠા બેઠા નહીં પીવાનો, આમ એક જગ્યાએ ઉભાવા પીવાનો, બીજા કહે છે ઉભાવા નહીં પીવાનો, કરવાનું શું
જે કરવું એ તમને જે કરવું હોય કરવા માટે બધા પ્રકારના શાસ્ત્રો પ્રાપ્ત થાય. લોકોને છાપામાં અને ટીવીમાં કેવા કઈ પ્રશ્ન થાય? સ્વામી, હવે મેં તો ટીવીમાં સાંભળ્યું કે આપણા ઘરમાં શિવજી પૂજા થાય જ નહીં. તમે જ સાંભળ્યું એટલે તમે સંભળાવું છો એ શિવજીની પૂજા તો મંદિરમાં જ થાય, ઘરમાં થાય જ નહીં. લાખો લોકો ઘરમાં થશે શું? ટીવી પર કહેનારા માણસ માં કેવા? પછી કોઈ કે બ્રાહ્મણ કે તમે સંકષ્ટ છે તો હું મહારાષ્ટ્રમાં લાખો લોકો સંકષ્ટ સ્ત્રીઓ કરે છે, સ્ત્રીઓથી ના થાય પછી એવું. એટલે એવો ડર પૈસાના ભગવાનનો દેવતાઓનો કે જો ભાઈ તમે સરખા રહેજો દેવતાઓ સામે. તમારો કોઈ દેવતા એવા કેવા આવે મને મને કે મને પણ કહો સ્વામી દેવતાઓ વિશે હું સાવધાન રહું. હું સાવધાન છું, દેવતા તો મારા ભાઈ બહેન છે બધા, એમાં સાવધાન છું. એટલે કે ટૂંકમાં દેવતાઓ પછી આપણે સજા કરતા એ દેવતાને પણ કરવાની શું? એવા દેવતાને આપણે સ્વીકારતા જ ના થઈ. એટલે પછી જાત જતી કલ્પનામાં કરે લક્ષ્યા છે ને પેલા પાણી લઈ આવો. પછી નથી કે શું વિચારે, પાંચ મિનિટ વિચાર કરે કે આનો અર્થ શું કરવાનો. જે વસ્તુ તાત્કાલિક ફળ મળતો હોય બહુ લાંબી કલ્પના ના કરવી જોઈએ. આજે વિધિ તમે કરી સંન્યાસ માટે, તાત્કાલિક ફળ શું છે કે તમારા વિશ્રાંતિ માટે કે ચિત્તની શાંતિ માટે જે બધા અવરોધો હતા એ દૂર કરવાનું કામ આ વિધિ કાર્યક્રમ પ્રસ્તુતિ હોય. દૃષ્ટ ફલ છે સંભવે સદી અદૃષ્ટ ફલ કલ્પના અન્યાયત્વાત. એટલે તમે અમે પણ જો તમે કોઈ લોજિકલ એટલે કે તર્કયુક્ત વસ્તુ સમજાવતા તો પછી બીજી ચિંતા ના કરે. બધી વસ્તુમાં પછી પાછા પેલા જોશી ને પૂછવા જેવું એવું જરૂર નથી. બધામાં પાણી પીવું કે ના કરે, પાણી તરત લાગે તો પી થાય. જે વસ્તુ અમુક વસ્તુ તો આપણે સીધી સમજાવી શકતા હોઈએ છીએ. તમને સ્વામી તાવ આવે એટલે હવે શું સમજવાનું? આપણે હું તો તાવ આવે છે ને આવે છે તમારે ના પ્રાબ્લેમ આવે. સ્વામી તમે ક્યાં ગયા? તમે છેલ્લે ક્યાં ગયા હતા? કઈ જગ્યાએ જઈને આવ્યા? કોને કોના વચમાં હતા? શું થયું અને કોને કઈ અસર થઈ? એટલે ટૂંકમાં જે સીધે સીધી વસ્તુ સમજાવાય એને પછી એવી લોકો કલ્પના કરતા હોય છે કે ના ના સ્વામી તમે આમ ના કરો ને તેમ ના કરો, પેલો પેલું લાગી જાય ને મૂકું. મને કશું લાગે વાગે શું લાગવાનું હતું? લોકો મનમાં વહેમ ઉત્પન્ન કરતા હોય. પણ આ તો સામાન્ય નિયમ કરવાનો કે જે વસ્તુ આપણે તર્કથી બુદ્ધિથી સમજાવી શકતા હોઈએ એને માટે બીજી ત્રીજી કલ્પનાઓ કરવી રહી. તેથી જે વ્યાધિ થયો હોય ને ડોક્ટર સમજાવતો હોય પછી આગળ દૈવીની કલ્પના ના કરવી. હશે એવું તો દુનિયામાં કેટલું હશે, આપણે શું ખબર પડે? કેટલા ગ્રહો શું કરતા હોય? સ્વામીજી આ તમને કહો તમારી કઈ દશા ચાલે છે? શરદી થયા કરે એનું કારણ શું? કઈ દશા થાય? એટલે પાછું ફલાણ પ્રનોતી આવે, તું આવે ફલાણ આવે, એને પાછી 2.5 વર્ષ કે 7.5 વર્ષની ચિંતા ઉભી કરાવતા. પૂછવું જ નહીં આ બધી વસ્તુ. જો પેલા તમે પેલા એટલે વાસ્તુ પૂછ્યું તો બધા બાણા તોડાવી જ નાખે. એ બધી ભીધો ઘર નવું જ કરવું પડે તમારે. અને તો બીજો વાસ્તુ મળાવો તો પછી એને એ તો કહે કે ના આ તો ખોટું જ કરી. હવે ચાઇનીઝ નું બોલાવો તો જુદું કહેવાય. અને થાય વાળો દરેક ના પોતાના વાસ્તુ શાસ્ત્ર છે. હું કહું ભાઈ જે અનુકૂળ છે કઈ કયો પ્રકાશ આવે છે અને ક્યાંથી હવા આવે છે અને શું અનુકૂળ છે, ક્યાંથી પ્રવેશ કરે છે, બાકી પૂછ્યું જ નથી. દક્ષિણ હજી મને હજી ખબર કઈ ઉત્તર દિશા એટલે શું સમજવાનું? આમ જોયું તો ઉત્તર દિશા એ સમજવાની કે એ જો એ ઉત્તર દિશા સમજ. હજી મને સમજ નથી પડી ઘણી વાર કે ઉત્તર એટલે શું. અને ભાઈ પેલો એક તો ઈશાન ખૂણો એટલે મારે ચોપડી જોવો પડે કે ઈશાન કોણ કે વાર. તો પછી કઈ જગ્યાએ વરવા તો ઈશાન ગણવાનું? ચાલો એટલે હતા. હવે છતાં પણ હવે તે ને એટલે એટલે દૃષ્ટ ફળ થી વસ્તુ સમજાવી શકાતી હોય તો અદૃષ્ટ ની કલ્પના કરવી અન્યાયત્વા એ યોગ્ય નથી. શું થાય? અન્યથા શરણાદિ
श्रोतव्य है, मंतव्य है, निधिध्यासितव्य है, आत्मानु श्रवण करू जो ये, मनन करू जो ये, ध्यान करू जो ये, इन करना अपना आदेश आपका। अन्यथा श्रवणादि विधिशो अपी ब्रह्म ज्ञान तो ये शु करे, पास नव कर्म वो करे, तो श्रवण ना करो भी नव कर्म बात हो जाए नहीं, ये शु करे जे ब्रह्म ज्ञान उत्पत्ति में अवरोध दूर करने काम करना फटी जाए मशीन। ब्रह्म ज्ञान उत्पत्ति प्रतिबंध निवारण रूपम दुष्ट फल, बस इन्हें श्रवण काम थी गये, ये शु करे जे आवरण दूर करे, ये विक्षेप दूर करे, जे दूर करे तो ब्रह्म ज्ञानी उत्पत्ति में जो अवरोध से दूर करने काम से श्रवण नो मनन ने ध्यास नो ये कर्म तो खरु, पर ये कर्म आगा पछी कोई परंपरा चलाव ये दुष्ट अपना उपेक्ष है। जन्मांतर हेतु तुम कल्पे तो पछी तो कहते हैं नव करो बांधो छो, तो ना श्रवण वगैरह शु करे छे मात्र ज्ञान ना जे अवरोध से दूर करे छे અને એમનું કામ પતી જાય એટલે એ વળી પાસે નવું કર્મ ઉત્પન્ન કરવું નથી। તસ્માદ વિધિ અંગીકારે દોષ અભાવાત, માટે પરમહંસ સંન્યાસી કહો કે વિદ્વત સંન્યાસી કહો એ પણ વિધિપૂર્વક સંન્યાસ લે છે એમાં કોઈ દોષ નથી। વિવિધિશુ વિદ્વાન હતે તો જેવી રીતે વિવિધિશા સંન્યાસ તો વિધિપૂર્વક લાવવા એને તો વાંધો નતો, આ તો વિદ્વત સંન્યાસની વાત છે કે નહીં, જેમ વિવિધિશા સંન્યાસ પણ વિધિપૂર્વક લેવામાં આવે છે તેવી રીતે વિદ્વત સંન્યાસ પણ, એ પોતે વિવિધિશુ હોય તો પછી કોઈ વિધિ નથી, તો વિદ્વત સંન્યાસ થઈ ગયો કદાચ ચિહ્નો બદલાય, પણ જે ગૃહસ્થ છે એને એ પ્રકારની બધી વિધિ કરવી જોઈએ જેવી વિવિધિશામાં કરવામાં આવતી હતી। વિદ્વાન અપી ગૃહસ્થ હોય એટલે તત્વજ્ઞાન ધરાવનારો પણ ગૃહસ્થ હોય, નાનદીમુખ શ્રાદ્ધ આગલી દિવસે બધા નાનદીમુખ શ્રાદ્ધ કરવામાં આવે, આખો ઉપવાસ કરવામાં આવે, જાગરણ કરવામાં આવે, આ બધી વિધિ જે છે એ બધાનું અનુસરણ કરવું જોઈએ આ વિદ્વત સંન્યાસ લેવા માટે। પણ અનુસૂત્ય સંન્યાસે સંન્યાસ્ય, એનો અર્થ એ છે કે આ બધી વિધિનો હેતુ એ છે કે જેથી એ સંસ્કાર આપણા મનમાં દ્રઢ થાય, આપણે ત્યાં સંસ્કારની વિધિ છે બધી બધી સંસ્કૃતિમાં હોય છે, પણ ક્રિશ્ચિયાનિટીમાં આટલા આપણા જેટલા બધા નથી હોતા, પણ આ જીવ લોકોમાં કેટલું હોય છે, બાળક જન્મે એટલે આ કરે પેલું કરે થોડું બહુ કરતા હોય છે લોકો, પણ પછી પાસે એ લોકો પણ આપણે ઉપનયન જેવી સિદ્ધિ વિધિ કરતા હોય છે બધું, અને મૃત્યુ વખતે બધા વિધિ કરતા હોય છે એમની પોતાની રીતે લગ્ન તેમાં કરતા હોય છે, તો એટલા માટે વિધિ કે જેથી એના સંસ્કાર આપણા મન પર અંકિત થાય, એટલે યાદ રહે કે હું સંન્યાસી છું, કારણ આખી 25-30 વર્ષ ગૃહસ્થ રહ્યો હોય તો સીધો સંન્યાસ હોય જૂનું પહેલા જેમ કરવા માટે, એટલે એના પર સંસ્કાર અંકિત કરવા માટે આવું પણ થાય છે। યદ્યપી અત્ર શ્રાદ્ધાધિકમ નો અપે, આ બધું આમાં તો કહ્યું નથી, સંન્યાસ એવું જ લખ્યું છે એટલે આમાં કઈ વિધિ તો કયો નથી, આ હમણાં જે આપણે ફકરો વાંચ્યો એમાં। યદ્યપી શ્રાદ્ધાધિકમ ન ઉપદિષ્ટમ, જોકે આ અહીંયા આગળ વાક્યમાં એને શ્રાદ્ધ કરવું જોઈએ ફલાણ એવું તો કહ્યું નથી, સ્પષ્ટ નથી કહ્યું, તથાપિ અસ્ય વિદ્વત સંન્યાસસ્ય વિવિધિશા સંન્યાસે વિકૃતત્વાદ, પણ આ વિદ્વત સંન્યાસ ક્યારે આવે, વિવિધિશા સંન્યાસ પછી આવે, એટલે પેલી વિવિધિશા સંન્યાસ પ્રકૃતિ એનો વિકૃતિ એટલે વિકાર રૂપે વિદ્વત સંન્યાસ આવે, એટલે એમાં થોડો ફેરફાર, વિવિધિશા સંન્યાસમાં પ્રકૃતિમાં ફેરફાર કરો એટલે વિકૃતિ થાય, ધાતુમાં પ્રત્યય લગાડો ઉપસર્ગ લગાડો વગેરે એટલે શું થાય, એની વિકૃતિ થાય, દૂધમાં એમાં પેલું મેળવે વિકૃતિ થાય, દહીં થાય, એટલે વિવિધિશા સંન્યાસ છે ને એનો જ આ પ્રકાર થયો, એમાં થોડુંક દૂર કરવામાં આવે, બધા થોડા ચિહ્નો વગેરે દૂર કરવામાં આવે, અમુક વસ્તુઓ દૂર કરવામાં આવે, અમુક વસ્તુઓ સંકલ્પ લેવામાં આવે, તેથી વિવિધિશા સંન્યાસ છે એનો જ આ બીજી અવસ્થા છે, શ્રેણીયાતી અવસ્થા છે, તો એ અવસ્થા માટે વિકૃતિ પેલી પ્રકૃતિ મૂળ અને વિકૃતિ, પ્રકૃતિવત વિકૃતિ કર્તવ્ય, તો વિકૃતિને એ જ નિયમો લાગુ પડે છે પ્રકૃતિને લાગુ પડતા હોય, તેથી ન્યાયને
तदीय धर्म सर्वे प्राप्त विविदिशा संन्यास जे के बधी क्रियाओं करवा होती हो आचा उपचार उपचारो यहीं करवाना से समझी लेव। हाँ तो पे हमेशा आ दलीलो करना मीमांसको दृष्टांत आप पड़े यथा अग्निष्टोम से विकृतिषु अतिरात्रादिषु तदीय धन प्राप्ति तद्वत जीवी रीते अग्निष्टोम नाम कर्म है इन बड़ी विकृति अहोरात्र वगैरह तो अग्निष्टोम में जे प्रकार धन पालन करम आए जम ब्रह्मचर्य वगैरह वगैरह आम पालन करम हो रीते तस्मात् इदर संन्यासवत् अत्रापि प्रैषमन्त्रेण पुत्र मित्रादि त्यागम संकल्पयेति इति इदर संन्यासवत् विद्या संन्यासी जन अत्रापि अहि पण એટલે કે વિદ્વત સંન્યાસમાં પણ પ્રૈષમંત્રેણ બધો ત્યાગ રૂપી જે મંત્ર છે સાથે પુત્ર મિત્રાદિ ત્યાગમ સંકલ્પયે એટલે માત્ર તમે ભૌતિક રીતે છોડી ના હોય એટલું નહીં પણ મનમાં સંકલ્પ કરો કે આવો ત્યાગ કરું છું। ઘણી વાર ભૌતિક અંતર ઉત્પન્ન કરવું પર્યાપ્ત નથી હોતું કારણ કે મનની અંદર હજી બધા સંસ્કાર રહી ગયા હોય રસવર્જન આવડી વસ્તુનો કઈ રસ રહી ગયા હોય મનમાં કઈક સંબંધના સંસ્કાર રહી ગયા હોય એટલે સંકલ્પ કરવામાં કે બધાનો ત્યાગ કરું છું જે કઈ શેષ એમના વિશેનો સંબંધ કે સંસ્કાર રહી ગયા હોય એ બધી વસ્તુનો સંકલ્પ મેં કર્યો કે આપણે છોડું છું એટલે પુત્ર મિત્રાદિ ત્યાગમ સંકલ્પ એ પ્રકારે સંકલ્પ ત્યાગ કરતા સંકલ્પ પૂર્વક ત્યાગ કરવો। હવે આગળ એ વાક્ય સમજાવે છે સ્વપુત્ર મિત્ર કલત્ર બંધવાદીન બંધુ આદિ બંધવાદીન આદિ શબ્દેન ભૃત્ય પશુ ગૃહ ક્ષેત્રાદિ એમાં જે ન જેનો ઉલ્લેખ ના થાય બધું સમજી લેવાનો વૃત્ય નોકર લઈને જાઓ સંન્યાસ માં એવું નહીં નોકર ને છોડવાનું ગાળા લઈને સાથે નહીં જવાનું પશુને પણ છોડવાનું ઘરમાં રહેવાનું નહીં ગૃહ પણ છોડવાનું તેલન કાઢી મૂકીને હોય એવું નહીં ઘર પણ છોડવાનું ક્ષેત્ર ખેતરમાં ખેતરે છોડવાનું લૌકિક પરિગ્રહ ટૂંકમાં જે કઈ લૌકિક પરિગ્રહ આપણા પોતાના રક્ષણ માટે પોતાની સગવડો માટે એ બધા માટે અત્યાર સુધી જે કશું પણ આપણે રાખતા હતા એ બધી વસ્તુઓ છોડી દેવાની વિશેષા સંગૃહ્યંતે એટલે આદિ વગેરે વગેરે એવો આ શબ્દ વાપર્યો જેથી આ બધું સમજવાનું ના ભાઈ અમે તો આટલું કહ્યું છે મેડમ અમે તો એટલું છોડ્યું બાકી નહીં તો કે નહીં આદિ દ્વારા બાકીનો સમાવેશ થઈ ગયો સ્વાધ્યાયમ ચ અને સ્વાધ્યાય પણ અને એટલે શું ચકારણ તદર્થ નિર્ણય ઉપયોગતાની બધા વાક્ય પ્રમાણ શાસ્ત્રાણી સ્વાધ્યાયનો અર્થ વેદનું અધ્યયન જે ગૃહસ્થ કરે ઉપનિષદનું અધ્યયન કરતો હોય છે તત્વજ્ઞાની છે ને એ બધું છોડવાનું તો વેદનું અધ્યયન છોડો એની સાથે સાથે તદર્થ નિર્ણય ઉપયોગતાની જો આપણે અત્યારે આ ગ્રંથ શીખીએ છીએ તો એનો અર્થ સમજવા માટે બીજી ઘણી વસ્તુની જરૂર પડે છે ક્યારેક ક્યારેક શબ્દકોશ જોવો પડે વ્યાકરણના ગ્રંથ જોવા પડે વ્યાકરણની જરૂર પડે તર્કના અંદર કઈ દલીલો આવતી હોય તો તર્કનો પણ આપણે જરૂર પડે તર્કશાસ્ત્રની જરૂર પડે આ કર્મ વગેરે ચર્ચો મીમાંસા શાસ્ત્રની જરૂર પડે આ ન્યાય મીમાંસા વ્યાકરણ આ બધાની જરૂર પડતી હોય છે તો એ શેને માટે છે અર્થ નિર્ણય ઉપયોગતાની આ ગ્રંથના અર્થનો નિર્ણય કરવા માટે ઉપયોગી જે બીજા બધા ગ્રંથો છે એ પાસે લઈને નહીં જવાના એ બધું છોડી દેવાનું સમજી દેવાનું કોઈ સ્વાધ્યાય છોડે નથી આવું લઈને નીકળે પણ નહીં બધું છોડી દેવાનું વાક્ય પ્રમાણ શાસ્ત્રની પદ શાસ્ત્ર વ્યાકરણ શાસ્ત્ર વાક્ય એટલે મીમાંસા શાસ્ત્ર પ્રમાણ એટલે ન્યાય શાસ્ત્ર આ બધા શાસ્ત્રો છે એ બધા છોડવાના પછી વેદ ઉપબ્રહ્મકાણી ઇતિહાસ પુરાણાદિની ઉપબ્રહ્મ એટલે ઉપબ્રહ્મ એટલે વિસ્તાર કરનાર
वो ख्याल से क्या इतिहास पुराण जैसे ना मतलब बता पुराणों से रामायण महाभारत इतिहास से बदा शु प्रयोजन से तो वेद नी अंदर जो उपदेश करवा विस्तार करो એટલે વેદ કરતા તો કેટલા અનેક ઘણા બધા મોટા શાસ્ત્રો છે. વેદ એ ઘણું મોટું છે પણ એમાં જે સત્યો બધા પ્રગટ કરવામાં આવે છે એ કે એટલા બધા ના થાય. પણ સત્યમ વદ એમ કહેવામાં આવે કે સાચું બોલવું જોઈએ. એટલે પછી આપણને પુરાણમાં કે મહાભારતમાં કે પછી મૂળ કથા પ્રાપ્ત થાય કોની હરિશ્ચંદ્રની લાંબી લાંબી કથા એક જ વાક્ય સમજાવવા માટે આપણે ખબર પડે કે સાચું બોલવું એટલે શું. ધર્મ વિચારા એ રામચંદ્રની કથા કહેવા માટે ધર્મનું આચરણ કરવું એટલે શું. આવી રીતે જે જે વેદમાં જે ઉપદેશ કરવામાં આવ્યા છે એનો વિસ્તાર આ બધા આપણને ઇતિહાસ પુરાણ મળે એ પણ છોડવાના. વેદોપબ્રહ્મકાણી ઇતિહાસ પુરાણની છે સમુચ્ચનો ચકાર ની અંદર એ બધું છોડવાનું પણ આવી ગયું. સ્વાધ્યાય નોવેલો સાથે લઈ જવાય કે ના લઈ જવાય અમારાથી આવ્યું ભાઈ ના. એટલે એ કહે છે કે ભાઈ ઔત્સુક્ય નિવૃત્તિ માત્ર પ્રયોજનાનામ કાવ્ય નાટકાદિનામ ત્યાગ કહ્યું કે ન્યાય સિદ્ધ. એટલે ઔત્સુક્ય એ બધા શેને માટે છે આ નાટક વગેરે બધું એ જમાનામાં કાવ્ય નાટક એવું હવે તો બધું બહુ ઘણું થઈ ગયું આપણે સાહિત્ય હદ વગરનું થઈ ગયું. એટલે મર્યાદિત સાહિત્ય તો શકાય ત્યારે કાવ્યો હતા નાટકો હતા જે લોકો શેને માટે અભ્યાસ કરે વાંચે મનોરંજન માટે કે જાણો હવે કાલિદાસજી શું કરે છે શું લખે છે છાપું શું લે. ઔત્સુક્ય નિવૃત્તિ માત્ર પ્રયોજનોના પોતાની ઉત્સુકતાની નિવૃત્તિ કરવી એ જ જેનું પ્રયોગ શું થયું ભાઈ ગઈકાલે ક્રિકેટમાં શું થયું F1માં શું થયું કોણ ચેમ્પિયન બન્યું ઔત્સુક્ય. એટલે પછી એને માટે તમારે જે એ બધું અંદર આવી ગયું એ બધું તો પ્રશ્ન જ નથી. કાવ્ય નાટકાદિનામ ત્યાગ કહ્યું કે ન્યાય સિદ્ધ કેવું તો વક્તવ્યમ. આ બધી વસ્તુ છોડવાની હોય તો આ બધું છોડવાનું હોય એમ તો કહેવાનું શું હતું. આ બધું કામ ટીકાકારો કહે આમાં આદિ એક લખ્યું ચકાર લખ્યું એ પરથી આ બધું નહીં આપણે એમ કે ચાલો આટલું જ કહું છું પણ આટલું જ કહો કે નહીં એમાં આદિથી ચકારથી આ બધું સમજવાનું. સર્વકર્માણી સંન્યસ છે સર્વકર્માણી સર્વકર્માણી એટલે શું. સર્વ શબ્દ એના લૌકિક વૈદિક નિત્ય નૈમિત્તિક નિષિદ્ધ કામ્યાની સદ્યોગી બધા જ કર્મ લૌકિક કર્મ વૈદિક કર્મ લૌકિક એટલે વ્યવહારિક લૌકિક એટલે લૌકિક ને વ્યવહારિક કર્મ વ્યવહારિક કર્મ વૈદિક કર્મ નિત્ય નૈમિત્તિક પછી નિષિદ્ધ કામ્ય બધા જ કર્મ પ્રાયશ્ચિત બધું આવી જાય. એટલે આ દ્વારા આપણને શું ત્યાગ કરવાનું કહે છે એ સમજાવે છે. પુત્રાદિ ત્યાગેણ અહિક ભોગ પરિહૃત અપુત્ર મિત્ર કલત્રમાં ત્યાગ કર્યો એટલે આ લોકમાં જે કઈ સુખ આપનારા સાધનો હતા એ બધા છોડી દેવામાં આવ્યા. તો ઘર બહાર આવતી વસ્તુ શું છે આપણને આ લોકમાં સુખ આપનારી વસ્તુઓ છે એ બધું છોડી દીધું. એટલે હા મુત્રાર્થ ફલભોગ વિરાગ આ લોક અને પરલોક બંધમાં જે કઈ સુખ પ્રાપ્ત થાય એ બધા વૈરાગ છે. આ લોકમાંથી સુખ પ્રાપ્ત બધા સાધનો છૂટ્યા. હવે સર્વકર્મ ત્યાગ એને છે આમુષ્મિક ભોગાશા ચિત્ત વિક્ષેપ કારણી પરિવૃતા. આપણે બધા નિત્ય નૈમિત્તિક કર્મો કરીએ એ શાને માટે કરીએ આપણને પરલોક ની અંદર આ લોકમાં એનું કઈ ફળ નથી. જ્યોતિષ્ઠો અગ્નિષ્ઠો અગ્નિહોત્ર વગેરે કરવાનું એ ફળ ના મળે મૃત્યુ પછી મળે એવી આશાથી કરતા હતી. ચાલો સ્વર્ગમાં મને જગ્યા મળશે પછી આ પ્રકારના સુખો ભોગવીશ વગેરે વગેરે એ બધી આશાઓ ચિત્તમાં એવું ચિત્તમાં વિક્ષેપ કરનાર છે. આ કરું છું એને કારણે પુત્ર કામેષ્ઠી છે પુત્ર પ્રાપ્ત થાય ફલાણું છે આ પ્રાપ્ત પછી એનું મનમાં ચિંતન ચાલે એ પણ વિક્ષેપ કરનારું છે. અને તે બધા જ કર્મ જે પરલોકમાં સુખ આપવાના સાધનો છે એ બધા પણ વૈદિક કર્મોમાં જતા રહ્યા.
એટલે આમુષ્મિકા એટલે કે અન્ય લોક પરલોક નિંદો જે પ્રાપ્ત થયેલા સુખ છે એનો ત્યાગ આવી ગયો. અયમ બ્રહ્માંડમ અયમ છંદસ વિભક્તિ લિંગ વ્યત્યયન બંધન વ્યત્યય છે. વિભક્તિ નો વ્યત્યય અને લિંગ નો વ્યત્યય. બ્રહ્માંડ શબ્દ છે એ નાન્યતા જાતિનો છે એટલે એનું વિશેષણ કેવું હોવું જોઈએ. એટલે અયમ ને બદલે શું હોવું જોઈએ? ઈદન બ્રહ્માંડમ એ મારી પાસે કઈ વિભક્તિ છે. ફલમ ફલે ફલાની ફલમ ફલે ફલાની આમ ફલમ કહીએ ને ત્યારે એ પહેલી વિભક્તિ પણ બીજી પણ હોઈ શકે. તો બ્રહ્માંડમ એ કઈ વિભક્તિ હશે? પહેલી વિભક્તિ હશે કે બીજી હશે? સંન્યસ્ય આ એ તો કર્મ છે ને. શું છોડવાનું છે? તો કે બ્રહ્માંડ છોડવાનું છે તો એ કર્મ છે. માટે કઈ વિભક્તિ હોય? બીજી હોય. અંતેથી અયમ પહેલી વિભક્તિ છે. માટે ઇદમ એટલે કહે છે આ તમે લખ્યું વિભક્તિ લિંગ વ્યત્યય. એમણે વિભક્તિ ખોટી વાપરી છે ને લિંગ પણ ખોટું વાપર્યું છે એમને ચાલે. કારણ કે છંદ સાથે વેદમાં આવતા પ્રયોગ ચાલે પણ એટલે આપણે બદલવાનું નહીં. આવે વાંચવાનું હોય એમ જ પાઠ એમ કરવાનો પણ અમને સમજવાનું. ઇદમ ઇદમ બ્રહ્માંડ બધી યોજનીય માટે આ બ્રહ્માંડ એ પ્રકારે યોજના કરવાની. આ બ્રહ્માંડ કેવી છોડાય? તમારું છે કે આપણા ગ્રાન્ડફાધરનું છે કે છોડવાનો પ્રશ્ન? છોડવાનું ક્યારે હોય? આપણું હોય ત્યારે. આ બ્રહ્માંડ કેવું છે? આપણે કોઈ સંપત્તિ છે એટલે કોની માલિકીનું છે એ છોડવાની વાત છે. એટલે આ બ્રહ્માંડ છોડવું એટલે શું એ સમજાવે છે. બ્રહ્માંડ ત્યાગો નામ તત્પ્રાપ્ત હેતો વિરાટ ઉપાસનસ્ય ત્યાગ. આ બ્રહ્માંડની પ્રાપ્તિ કેમ થાય? વિરાટની ઉપાસના કરીએ તો બ્રહ્માંડની પ્રાપ્તિ થાય. વિરાટ ની ઉપાસનાઓ છે આપણા ઉપર વેદોની અંદર એ અગ્નિ દ્વારા થતી હોય છે. વિરાટની હંમેશા આવાહન અગ્નિમાં થાય. અગ્નિ દ્વારા વિરાટની ઉપાસના થાય એના પરિણામે આપણને આ બ્રહ્માંડ એટલે વિરાટ પ્રાપ્ત થાય. બ્રહ્માંડ શું છે? ભગવાનની સ્થૂળ અભિવ્યક્તિ છે. સમષ્ટિ સ્થૂળ શરીર ઉપહિત ચૈતન્ય કે વિશિષ્ટ ચૈતન્ય. સમષ્ટિ સ્થૂળ શરીર થી વિશિષ્ટ ચૈતન્ય ઈશ્વરની અભિવ્યક્તિ છે. બ્રહ્માંડ વિરાટ. તો જેની ઉપાસના કરીએ એ વસ્તુ આપણે પ્રાપ્ત થાય. એટલે જો વિરાટની ઉપાસના કરીએ તો વિરાટ બની જઈએ, બ્રહ્માંડ બની જઈએ આપણે. એટલે એ ઉપાસના બ્રહ્માંડનો ત્યાગ એટલે આ બ્રહ્માંડ અર્થાત વિરાટ પુરુષની પ્રાપ્તિનું સાધન જે વિરાટની ઉપાસના છે એનો ત્યાગ કહેવામાં આવે. બ્રહ્માંડમ ચ પછી એવું છે સાથે અને બ્રહ્માંડ ચ એટલે શું? ચકારણ સૂત્રાત્મક પ્રાપ્ત હેતો. બ્રહ્માંડ છે કે વિરાટ છે એ સમષ્ટિ સ્થૂળ શરીર ની સમષ્ટિ સ્થૂળ શરીર એનાથી પણ ચડિયા તો સમષ્ટિ સૂક્ષ્મ શરીર. એટલે હિરણ્યગર્ભ કહો સૂત્રાત્મા કહો તો હિરણ્યગર્ભની ઉપાસના કરો તો તમે એ પ્રાપ્ત કરો. સૂત્રાત્મ પ્રાપ્ત હેતો હિરણ્યગર્ભ ઉપાસનસ્ય તત્વજ્ઞાન હેતુનામ શ્રવણાદીનામ જે સમુચ્ચય. બધી ઉપાસના છોડવાની. કઠોપનિષદ ની અંદર પણ છે હિરણ્ય ગર્ભની પ્રાપ્તિ સુધીની ઉપાસના કરવામાં આવે એ બધું પછી તત્વજ્ઞાનનો ઉપદેશ કરવામાં આવ્યો. એટલે આ શ્રવણ મનન બધું સાધન બધા પ્રકારનું સાધન પણ છોડી દેવાનું. એ સાધન કોને મળ્યું હતું? વિવિધ દિશા સંન્યાસી માટે. એ સાધનો પોતાનું કામ પતાવી દીધું. હવે આ વિદ્વત સંન્યાસી એ સાધન એક જ સાધન છે વિશ્રાંતિ કેમ પ્રાપ્ત કરવી. એટલે કહે છે સ્વપુત્રાદિ હિરણ્ય ગર્ભોપાસનાંતમ અહીક આમુષ્મિકમ છે સુખ સાધનમ. આ રીતે આ બધા સુખના જેટલા સાધનો છે એ બધાનો ત્યાગ કરવામાં આવે છે. પુત્રથી માંડીને હિરણ્ય ગર્ભની ઉપાસના સુધીના આ લોક અને પરલોકમાં સુખ આપનારા જેટલા સાધનો થાય એ બધાનો સંકલ્પ પૂર્વક બધાનો ત્યાગ મોટે બોલવાનો આ બધાનો ત્યાગ કરું છું. બોલો એટલે બરાબર તમે બરાબર વચન આપ્યું કમિટમેન્ટ પ્રતિજ્ઞા કરી
यदि प्रतिज्ञा पालन करवाना, इसलिए प्रतिज्ञा करवाना, संकल्प बोलने प्रतिज्ञा कर दी। तो प्रेष मंत्रोच्चारण परित्यज्य, आ प्रेष मंत्र ना उच्चारण से इतलू एवं उच्चारण करवानू, इतला शब्द बोलवाना कि अनुत्याग करो छु, अनुत्याग करो छु, अनुत्याग करो छु, इतने मैं प्रतिज्ञा ली थी। कहु पीनादिकम परिमेयं, आ मंत्रो तो मैं जाहिर में बदान संन्यास थी गया उसी दीक्षा, इतने प्रेष मंत्र नु जाहिर में उच्चारण करवातु नहीं, एवं कह छे लोग बता लगो बिचार संन्यास थी गया इतने कौपीनादिकम परिगृहणीयात, आटली वस्तु राखवानी कहे, शु कहे कौपीनम दंडम आच्छादनम च, कौपीनादिकम, कौपीन दंड ने आच्छादन वस्त्र, आच्छादनम च इति चकारेण, भी नानी मोटी वस्तु आवी जाए, छतरे बतरे आवी जाए, अंदर पादुका दीनी, पादुका समुच्चिनोदी, महात्मा छत्री राखता है ना आपे, दर वर्षे एक छत्री त्या आगे, एटले त्या अन्न क्षेत्र होय आपणो, तो काली कमली वाला वगैरह, तो दर महीने वर्षे के छ महीने एमने छत्री आपे, साबुन लाटो आपे, तेलनी बाटली आपे, कोपरेलना वस्त्र आपे, एवं आपे, एटले पछी एमने बीजू कई करवानी जरूर ना पड़े, चंपल आपता हशे कदाच, खबर नथी, छत्रीनी पण आपे, तथा च स्मृति ही सूची में कहू छे हरित संहिता लघु विष्णु स्मृति हमारी स्मृति कौपीन युगलम वास कंथाम शीत निवारिणी पादुके चापि गृहणीयात कुर्यान नान्यस्य संग्रहम कौपीन युगलम बे कौपीन वास एक वस्त्र कंथाम शीत निवारिणी અને ઠંડીનું નિવારણ કરવા માટે ગોદડી પાદુકે અને એક જોડ પાદુકા ગૃહણીયાત આટલું ગ્રહણ કરું કુરિયાન નાન્ય બીજી કશી વસ્તુનો સંગ્રહ ના કરવો એટલે આની અંદર કંથામ શીત નિવારણ કહ્યું નથી પણ કૌપીનની વાત કરી દંડની વાત કરી અને આચ્છાદનની વાત કરી પણ કહે છે પાદુકા પણ અંદર આવી જાય અને ગોદડી પણ આવી જાય શેને માટે આ બધું સ્વશરીર ઉપભોગાર્થાય લોકસ્ય ઉપકારાર્થ પોતાના શરીરના જાળવણી માટે અને લોકો પર ઉપકાર કરવા માટે કેવી થાય છે એ કહે છે અહીંયા સ્વશરીર ભોગો નામ કૌપીને લજ્જા વ્યાવૃત્તિ પોતાના શરીરનું જાળવણી એટલે કૌપીનથી લજ્જાની વ્યાવૃત્તિ દંડેન દંડ શેને મળે છે ગો સર્પાદી ઉપદ્રવ પરિહાર દંડ શેને મળે છે આ ગાયો જે જમાનામાં તકલીફ પડતી હશે ગાયો ખબર એટલે હિન્દુસ્તાનમાં ગાયો હંમેશા મુક્ત ક્ષેત્ર માંગતું હશે એવું લાગે છે આમ તો કહે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય હવે કે દીકરીને ગાય ફાવે ત્યાં જાય એવું છે એટલે કોઈ દોરે ઉપર જાય નહીં પણ છે એટલે ભાઈ ગો સર્પ ઉપદ્રવ એટલે ઉપદ્રવ સાત બાપ નો ઉપદ્રવ તો હોય તો રસ્તામાં ચાલવાનું હોય એટલે એ જમાના સડકો તો ના જ હોય જે રસ્તા કઈ જેવી કીડીઓ હોય વધારે વધારે એટલે એટલા જ માટે ચાતુર્માસ ચાર મહિના એ વખતે ચોમાસું ચાર મહિના ચાલતું હશે ચોમાસું ચાર એટલા માટે સાધુ એક જ સ્થળે રહે ચોમાસા કે યાત્રા કરવી અઘરી થઈ જાય કાદવ કિચડ હોય કો રોગચાળો હોય અને જીવ જંતુ ખૂબ હોય બધાની પણ હિંસા થાય આ બધાને કારણે સાધુ આ ચોમાસાના ચાર મહિના દરમિયાન એક જગ્યાએ એ લોકો નિવાસ કરે ત્યાં સત્સંગ વગેરે કરાય એ રીતે લોક ઉપયોગી તો દંડ એને માટે છે દંડ બીજા કશા માટે નથી એટલે ઠુક મારવારી કરવા માટે નથી ખાલી પોતાનું રક્ષણ કરવા માટે આ બધાથી આચ્છાદન શીતાદિ પરિહાર આચ્છાદન વસ્ત્ર શેને માને છે
संधि से रक्षण करा माटे चकाराद पादु के चाप नहीं चकार पादु के चाप गृणिया पादुका शन मारे जाते कैसे पादुकाभ्याम शरण पादुका गमे तो तुम्हारे पग ना मुकव पड़े ना मारे उच्छिष्ट देश स्पर्शादि परिहार समुच्चिन होती कारण के हिंदुस्तान में आखू आखी जगत से टॉयलेट से तुम्हारे उच्छिष्ट देश तो है गंदी जगह पग ना मुको पड़े पादुका रक्षण कर स्व शरीर उपभोगार्थम उपभोगार्थाय पछी लोकस्य उपकारार्थाय तो लोक नो उपकार केव रीते लोकस्य उपकार नाम दंडादिलिंगेन एतदीयम् उत्तमम् आश्रम परिज्ञाय लोगों ने खबर पड़े का सन्यासी है बधाने आवा चिन्हों खबर ने कहा तो परमहंस सन्यासी है सन्यासी वगैरह उत्तम आश्रम टूक में उत्तम कोटि मनुष्य है ये तो बधाने ज्ञान थे मोटा स्वामी एमने के बड़ा स्वामी जी बधाने जैसे दीक्षा आपे ने तो कहते आ तमारे मैं बीजा मैं आप पीड़ा कपड़ा पहनो ना बीजा ने खबर पड़े कि दूर रहो हम एमने बड़ी रीतो अलग एट दंडा देंगे उत्तमाश्रम परिज्ञा आ उत्तम आश्रम धरावना तत्चित अभिवंदन उचित बस तो एम आदर करे अभिवंदन करे नमस्कार करे भिक्षा प्रदान आदि भिक्षा वगैरह प्रदान करे कि आ लोग ने भिक्षा भीख मांगवा भक्त है એમ કરવાથી એમને પણ શુક્ર સિદ્ધિ આમ લોકોને પણ પુણ્ય પ્રાપ્ત થાય એમને નમસ્કાર કરવાથી ચરણ સ્પર્શ નહીં કરવા દેતા પંડુમાં એમ કરવાથી થોડું પુણ્ય તપસ્યા ખેંચાય એટલે એ લોકોને પુણ્ય પ્રાપ્ત થાય અને એમની સેવા કરે એમનું અન્ન વગેરે આપે તો બહુ થાય અને એ રીતે લોકો પર ઉપકાર કરે છે લોકોને પુણ્ય પ્રાપ્ત કરાવીને પછી બીજો ચકાર આ ક્યાંનો ચકાર લોકસ્ય ઉપકારાર્થાય ચ એવું છે એ તો એને ચકારની જ વાત કરે છે દંડ માચ્છાદનમ ચ એ હતું અને આ લોકસ્ય ઉપકારાર્થાય ચ એ ચકારેણ આશ્રમ મર્યાદાયા શિષ્ટાચાર પ્રાપ્તાયા પાલનું સમુચ્ચનોતિ એટલે ટૂંકમાં આ સંન્યાસીએ પણ જે સંન્યાસીને ઉચિત એના ગૌરવ ઈચ્છા જે એવા જે ધર્મો છે એનું પાલન કરવું જોઈએ એ પણ અહીંયા આગળ સૂચિત છે આ ચકારીને બધી વસ્તુ તમને સ્પષ્ટ રીતે કહેવામાં ના આવે પણ કેટલાની સૂચના કરવામાં આવે એ માટે આ બધા સર્વનામનો પ્રયોગ થયો હોય છે એના ચકારનો એ પ્રકારનો અર્થ થાય આ સંન્યાસની વાત કરી પણ આગળ કહે છે કૌપીનાદિ પરિગ્રહસ્ય અનુકૂલત્વ અભિપરીત્ય મુખ્યત્વ પ્રતિષેધતિ કોઈને એમ લાગે ચાલો આટલી તો આપણે છૂટ આપવામાં આવી કે કૌપીન વગેરે તો આપણે રાખી શકીએ તો કે છે અને એ પોતાના અનુકૂળ છે એ અભિપ્રાયથી કે છે કે નહીં ભાઈ આ મુખ્ય સંન્યાસ નથી જીએ પણ આ અંતિમ સંન્યાસ નથી મુખ્યત્વ પ્રતિષેધતિ આટલું જ રાખ્યું છે માણસ તો એ મુખ્ય નથી એટલે કહે છે તચ્ચ ન મુખ્યોસ્તે ઇતિ તચ્ચ આટલું બધું નામ વર્ણન કરે કે તચ્ચ તે પણ મુખ્ય નથી ભાઈ મુખ્ય સંત નથી એ સમજાવે છે યત કૌપીનાદિ પરિગ્રહણમસ્તિ આ કૌપી આચ્છાદનમ દંડ આટલું પણ જરા રાખવાનું કહ્યું કમંડલ ની વાત નથી પણ એ પણ રાખવાનું કે સામાન્ય રીતે એ પણ આવતું હોય છે કમંડલ નું પણ રાખવાનું કે કૌપીનાદી પરિગ્રહણમ અસ્તિ તો કૌપીન વગેરેનું તમે રાખવાનું જે કહ્યું છે તો વ્યસ્ય યોગીના પણ મુખ્ય મુખ્ય કલ્પો ના ભવતી તમને વિકલ્પ આપવામાં આવે તો આ મુખ્ય વિકલ્પ નથી મુખ્ય વિધિ નથી આ ગૌણ વિકલ્પ
किंतु अनुकल्प है जो तमने सवाशेर घऊ नो लोट न मळे तो सवाशेर चोखा नो लोट नीचे नो बनावो, सवाशेर न मळे तो पाशेर नो बनावो, घी न मळे तो तेल लो, खांड न मळे साखर न मळे तो गोळ लो, वगैरह वगैरह। अनुकल्प कल्प मुख्य सवाशेर लोट नो घी नो साखर नो आ प्रकार शीरो बनाव, ये न थाय तो चलो आम करो, पेलू न थाय तो आ करवानुं छे। आ शुं छे? अनुकल्प छे, मुख्य कल्पना छे अनुकल्प छे। विविदिशा संन्यासिनस्तु दंड ग्रहण मुख्यम, आ बधुं मुख्य कोने वळे? विविदिशा संन्यासी माटे आ दंड कौपीन आच्छादन आ बधुं मुख्य अर्थमां हतुं, एने तो करवुं जोईए। ये तो गुरुजी पासे रहेनारो छे, एमां भिक्षा वगैरह मांगवा जाए तो मुख्य तो गुरु जी पास रहता हो, गुरु जी तो विचरण करता इन साथ विचरण करता हे, पर यदि कृत्वा एने दंड नो क्यारे पण त्याग नहीं करानो। विविदिशा संन्यासी ए दंड नो त्याग नहीं करानो, दंड वियोग से निषेधा स्मरते, एने क्यारे दंड छोड़वानो नहीं। तो परम संन्यास दंड फेंकी देवामां आवे, एटले आमां शुं करे छे? एक प्रतीक तरीके तमने दंड आपवामां आवे छे, संन्यास नी विधि जे चालती हो ત્યારે પ્રત્યેક તરીકે દંડ આપવામાં આવે છે, અને પછી બીજે દિવસે તમને જયારે દીક્ષા આપવામાં આવે તે દંડ પણ ફેંકી દેવામાં આવે, એ પણ પ્રતિક રૂપે। તો વિવિદિશા સંન્યાસીનસ્તુ દંડ ગ્રહણ મુખ્યમ, વિવિદિશા સંન્યાસી માટે દંડ વગેરે ગ્રહણ છે એ મુખ્ય છે। ઇતિ કૃત્વા દંડ વિયોગસ્ય નિષેધ સ્મર્યતે, તેથી દંડ તમે છોડો એનો નિષેધ કરવામાં આવે છે, એવું કહ્યું છે। દંડાત્મનો સંયોગ સર્વદૈવ વિધીયતે ન દંડે વિના ગચ્છેત ઇશુ ક્ષેત્ર ત્રયમ બુધ, સંન્યાસોપનિષદ પાસે બીજું ઉપનિષદ છે, સંન્યાસોપનિષદ એ પણ છે આપણી પાસે, પણ ચાલો। તો દંડાત્મના આત્મા એટલે દેહ, દંડ અને દેહનો જે સંબંધ છે ને સંયોગ સર્વદાય વિધીયતા, આ દંડ હંમેશા દેહ સાથે સંબંધિત થવો જોઈએ, હંમેશા દંડ ધારણ કરેલો હોવો જોઈએ કે બાજુમાં હોવો જોઈએ। ન દંડે એને વિના ગચ્છે, દંડ વગર સંન્યાસી ક્યાંય જવું ન જોઈએ, કેટલી દૂરથી બધા ના જોઈએ। ઈશુ ક્ષેત્ર ત્રયમ બુધ, ઈશુ એટલે બાણ, ક્ષેત્ર ત્રયમ, આમ બાણ તમે ફેંકો તો જેટલું અંતર અંતર થાય એવું ત્રણ બાળ બાણ ફેંકો, જેટલું અંતર થાય એથી આગળ દંડ છોડીને ક્યારે પણ સંન્યાસી ન જવું જોઈએ। એટલે આ વિદિશા સંન્યાસી માટે આ દંડ વગેરે ધારણ કરવો એ મુખ્ય અર્થમાં છે, પરંતુ વિદ્વત સંન્યાસી માટે એ બધું ગૌણ છે। અને કહ્યું તો ક્યારેક તો થઈ જાય તમારાથી કે બધી હંમેશા બધી વિધિનું પાલન બધી વખત ના થાય કોઈ સંજોગોના કારણે, તો એટલા માટે પ્રાયશ્ચિત્ત કરવા, પ્રાયશ્ચિત શેર માટે છે કે તમારાથી જાણે કે અજાણે ભૂલ થઈ જાય, ભૂલી જાવ તમે, પ્રાયશ્ચિત્તમ અપી દંડ નાશે પ્રાણાયામ શતમ સ્મર્યતે, તો દંડનો નાશ થઈ જાય કે કંઈક ખોવાઈ જાય કોઈ જાય તો 100 પ્રાણાયામ કરવા, સો કોરડા નથી મારતા એટલું સારું છે, પણ 100 પ્રાણ, પ્રાણાયામ શતમ સ્મર્યતે, દંડ ત્યાગે શતમ ચરેત ઇતિ, કહ્યું છે કે દંડ નો ત્યાગ થાય, નાશ થાય, ખોવાઈ જાય તો 100 પ્રાણાયામ કરવા જોઈએ। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાધાય ॐ शान्ति शान्ति शान्तिः, शंकरं शंकराचार्यं केशवं बालरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः, ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः, हरि ॐ श्रीगुरुभ्यो नमः।
हरि ओम।